અરબી વ્યાકરણના પાયાના નિયમો શીખવાના આ એપિસોડમાં ઇન્શાલ્લાહ આપણે મોરક્કબી ઇશારી વિશે ચર્ચા કરીશું. મિત્રો, મોરક્કબ કોને કહેવાય? તો બે અથવા તેથી વધારે મુફરદ અસ્મા ભેગા થઈને જે શબ્દ સમૂહ બનાવે એને આપણે મુરક્કબ કહેવાય, અને મુરક્કબના બહુવચનને આપણે મુરક્કબાત કહીએ છીએ. મુરક્કબના પ્રકારો તો મુરક્કબના માત્ર બે જ પ્રકાર છે. મુરક્કબે નાકિસ એટલે અપૂર્ણ મુરક્કબ, એવો મુરક્કબ જેને સાંભળવાથી વાક્ય સંપૂર્ણ થતો નથી એવું જાણવા મળે, એને આપણે મુરક્કબે નાકિસ કહેવાય. અને મુરક્કબે તામ એટલે સંપૂર્ણ મુરક્કબ, એવું મુરક્કબ જે વાક્યની પૂર્ણતા દર્શાવે એને મુરક્કબે તામ કહેવાય. હવે મુરક્કબે નાકિસના ચાર પ્રકાર છે: મુરક્કબે તોસીફી, મુરક્કબે ઇશારી, મુરક્કબે ઇઝાફી અને મુરક્કબે જારી. એવી જ રીતે મુરક્કબે તામ, જેને આપણે જુમલા અથવા કલામ પણ કહીએ છીએ, એના બે પ્રકાર છે: અલ જુમલતુલ ઇસ્મિયા અને અલ જુમલતુલ ફેલિયા. મિત્રો, આજના એપિસોડમાં આપણે મુરક્કબી ઇશારી વિશે ચર્ચા કરીશું. પણ મુરક્કબી ઇશારી સમજતા પહેલાં અસ્માઈ ઇશારા કોને કહેવાય એની આપણે ટૂંકી ચર્ચા કરી લઈએ. અસ્માઈ ઇશારાને આપણે ગુજરાતીમાં દર્શક સર્વનામ પણ કહી શકીશું. મિત્રો, દરેક ભાષામાં કોઈ વસ્તુ તરફ ઇશારો કરવા કોઈ ચોક્કસ શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે ગુજરાતીમાં આ, પેલું, તે, તેઓ, તેમજ અંગ્રેજીમાં ધીસ, ધેટ, ધીઝ, ધોઝ વગેરે જેવા શબ્દો. તો એવી જ રીતે અરબી ભાષામાં પણ નજીક અને દૂરની તરફ ઇશારો કરવા માટે અમુક શબ્દો વપરાતા હશે, અને એવા શબ્દોને આપણે અસ્માએ ઇશારા કહીએ છીએ. એટલે અરબી ભાષામાં નજીકની વસ્તુ કે દૂરની વસ્તુ તરફ ઇશારો કરવા જે અસ્મા, જે ઇસ્મ વપરાય છે. અસ્મા એટલે ઇસ્મનું બહુવચન, ઇસ્મ એટલે નામ. ઘણા બધા નામો અસ્માએ ઇશારા, ઇશારો સૂચવતા નામો. જેમ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં નજીક વસ્તુ માટે આપણે અલગ અસ્માનો ઉપયોગ કરીએ છીએ અને દૂરની વસ્તુ તરફ ઇશારો કરવા અલગ અસ્માનો ઉપયોગ કરીએ છીએ, એવી જ રીતે અરબી ભાષામાં પણ નજીક અને દૂર એટલે કરીબ અને બઈદની વસ્તુ તરફ ઇશારો કરવા જુદા જુદા અસ્માએ ઇશારાનો ઉપયોગ કરવામાં આવે છે. જો આ અસ્માએ ઇશારા પણ એક પ્રકારનું ઇસ્મ જ છે, તેથી ઇસ્મની આપણે ચર્ચા કરીએ મુજબ એનું જીન્સ પણ હશે, એનું અદદ પણ હશે, એનું વસત પણ હશે અને એનો એરાબ પણ હશે. તો એવી જ રીતે આ જે અસ્માએ ઇશારા આપણે આગળ જોઈશું એના જીન્સ અને અદદ પ્રમાણેના રૂપો અલગ અલગ હશે. અરબી ભાષામાં જે અસ્માએ ઇશારા વપરાય છે તે નીચે મુજબ છે. કરીબ માટે વપરાતા અસ્માએ ઇશારા જુદા છે અને બઈદ માટે વપરાતા અસ્માએ ઇશારા જુદા છે. એવી જ રીતે વાહિદ મુઝક્કર માટે, મુસન્ના મુઝક્કર માટે અને જમા મુઝક્કર માટે વપરાતા અસ્માએ ઇશારા, અને વાહિદ મુઅન્નસ, મુસન્ના મુઅન્નસ અને જમા મુઅન્નસ માટે વપરાતા અસ્માએ ઇશારા અલગ અલગ છે. પહેલાં આપણે જોઈએ, વાહિદ અને મુઝક્કર ઇસ્મ હોય તો જે અસ્માએ ઇશારાનો ઉપયોગ થાય છે એને આપણે હાઝા કહીશું. હાઝાનો સાદો અર્થ થાય આ. એ રીતે મુસન્ના મુઝક્કર, જો અરબી ભાષામાં મુસન્ના એક વિશિષ્ટ વસ્તુ છે જે દ્વિવચન સૂચવે છે, એવી જ રીતે મુસન્ના મુઝક્કરનો આપણે ઉલ્લેખ કરવો હોય તો રફા હાલતમાં એને હાઝાની અને નસબ કે જર હાલતમાં હાઝૈની તરીકે વાપરીશું, અને જમા મુઝક્કરમાં આપણે હા ઉલાઈ કહીશું. હાઝા એટલે આ, હાઝૈની અને હાઝાની એટલે આ બે, અને હા ઉલાઈ એટલે આ બધા. એવી રીતે વાહિદ મુઅન્નસ કોઈ વસ્તુ હોય અને એનો આપણે દર્શક સર્વનામ તરીકે ઉપયોગ કરવો હોય તો એને હાઝીહી વાપરવામાં આવશે, એટલે આ મુઅન્નસ. ના હોય તો હાતાની રફા હાલતમાં અને નસબ કે જર હાલતમાં હાતૈની વાપરીશું, અને જમા માટે એ જ બંનેમાં એક જ છે, હા ઉલાઈ. એટલે વાહિદ મુઅન્નસ માટે હાઝીહી, મુસન્ના મુઅન્નસ માટે હાતાની કે હાતૈની, અને જમા મુઅન્નસ માટે હા ઉલાઈ. તો આટલા અસ્મા જે થયા એ 7 અસ્મા કરીબ માટે થયા. એવી રીતે બઈદ એટલે કે દૂરના અસ્મા. વાહિદ મુઝક્કરમાં ઝાલિકા એટલે કે તે, ઝાનિકા અને ઝૈનિકા એટલે તે બે, અને ઉલાઈકા એટલે
પેલા બધા મુઝક્કર. એવી જ રીતે વાહિદ મુઅન્નસ હોય તો તિલકા એટલે કે પેલી મુઅન્નસ, તાનિકા અથવા તૈનિકા પેલી બે મુઅન્નસ અને ઉલાઈકા પેલી બધી મુઅન્નસ. તો આમ 7 અસ્માઈ ઇશારા એ બઈદ માટે છે અને બીજા 7 અસ્માઈ ઇશારા એ કરીબ માટે છે. આપણે પરિસ્થિતિ જોઈને આ પૈકી જે લાગુ પડતું હોય એ ઇસ્મનો ઉપયોગ કરીશું. હવે જો વાહિદ અને જમાના ઇશારા તમે જોશો તો એમાં નસબ જર કે રફા એવું લખ્યું નથી, પરંતુ મુસન્નામાં લખ્યું છે. કેમ કે વાહિદ અને જમાના જે આ અસ્મા છે એ મબની અસ્મા છે. મબની અસ્મા એટલે એવા ઇસ્મ કે જે રફા, નસબ અને જર હાલતમાં પોતાનું એક જ સ્વરૂપ ઇખ્તિયાર કરતા હોય. તો આ હાઝા, હાઝીહી, ઝાલિકા, તિલકા, ઉલાઈકા અને હા ઉલાઈ, આ 6 ઇસ્મ એ મબની ઇસ્મ છે. એ સિવાય બધા જ અસ્માઈ ઇશારા આ 14 અસ્માઈ ઇશારા કેવા છે? મારિફા છે. વુસતના એપિસોડમાં આપણે મારિફા અને નકરા કોને કહેવાય એની ચર્ચા કરી ગયા હતા. તો મિત્રો યાદ રાખીશું કે આ 14 અસ્માઈ ઇશારા કેવા છે? મારિફા છે. તો મિત્રો હવે અસ્માઈ ઇશારાની આપણને સમજ મળી ગઈ છે. એટલે મુરક્કબે ઇશારી આ દર્શકયુક્ત શબ્દ સમૂહ કોને કહેવાય એની આપણે શરૂઆત કરીએ. તો એવા મુરક્કબે નાકિસ કે જેમાં અસ્માઈ ઇશારાનો ઉપયોગ થાય તેને મુરક્કબે ઇશારી કહેવામાં આવે છે. એટલે 14 અસ્માઈ ઇશારા પૈકી જે અસ્માઈ ઇશારાનો ઉપયોગ કરીને આપણે કોઈ વસ્તુ તરફ ઇશારો કરીએ અને એ વાક્ય અધૂરું હોય, અપૂર્ણ હોય, મુરક્કબ નાકિસ હોય તો તેને આપણે મુરક્કબી ઇશારી કહીશું. જેમ કે આ એક ઉદાહરણ છે, હાઝલ કિતાબુ. હાઝા એટલે મુરક્કબે અસ્માઈ ઇશારા છે અને અલ કિતાબુ એટલે કોઈ વસ્તુની તરફ ઇશારો કરવામાં આવે છે. આનું સાદું ગુજરાતી થાય આ કિતાબ. આ કિતાબ અધૂરું વાક્ય છે. આ કિતાબ પણ કેવી કિતાબ એની કોઈ સ્પષ્ટતા કરી નથી, માત્ર હા કિતાબ એ વસ્તુ રજૂ કરી છે. આમાં જોઈશું તો 2 વસ્તુ છે. એક તો હાઝા જેનો મતલબ થાય આ. જો હાઝા એ વાહિદ અને મુઝક્કર માટે કરીબનો અસ્મા ઇશારા છે અને અલ કિતાબુ એટલે કોઈ પુસ્તક. હાઝા અને અલ કિતાબુ, હવે આ બંને જે મુરક્કબમાં વપરાયેલા છે શબ્દો એને ચોક્કસ નામ આપવામાં આવ્યા છે. હાઝાને કહીશું આપણે ઇસ્મે ઇશારા અને અલ કિતાબુને કહીશું મુશારુન ઇલૈ. ઇસ્મે ઇશારા એટલે કે જે વસ્તુ દ્વારા ઇશારો કરવામાં આવ્યો છે એને ઇસ્મે ઇશારા, જે ઇસ્મ દ્વારા ઇશારાનો ઉલ્લેખ કર્યો છે 14 પૈકી ગમે તે એક. અને મુશારુન ઇલૈ એટલે જે વસ્તુની તરફ ઇશારો કરવામાં આવ્યો છે એને આપણે મુશારુન ઇલૈ કહીશું. ઇસ્મે ઇશારા અને મુશારુન ઇલૈ બંને ભેગા થાય તો જે મુરક્કબ બને એને આપણે કહીશું મુરક્કબે ના ઇશારી. હાઝલ કિતાબુ, જે ઇસ્મનો ઉપયોગ ઇશારો કરવામાં થાય તેને આપણે ઇસ્મે ઇશારા કહીએ છીએ. ઉપરોક્ત ઉદાહરણમાં હાઝા. અને જે ઇસ્મનો ઉપયોગ જે ઇસ્મની તરફ ઇશારો કરવામાં આવે તેને આપણે મુશારુન ઇલૈ કહીએ છીએ. ઉપરના ઉદાહરણમાં છે અલ કિતાબુ. એ સિવાય બીજા ઉદાહરણ જોઈએ. ઝાલિકલ કુરસીયુ. ઝાલિકા એ દૂરની વસ્તુ તરફ વપરાતો અસ્મા ઇશારા છે જે વાહિદ, મુઝક્કર અને બઈદમાં વપરાય છે. અલ કુરસીયુ એટલે ખુરસી. ખુરસી મુઝક્કર હોવાથી અને એક વાહિદ હોવાથી એનો અસ્મા ઇશારા પણ મુઝક્કર અને વાહિદ ઉપયોગમાં લેવામાં આવ્યો છે. તો ઝાલિકલ કુરસીયુ પેલી ખુરસી, પેલી એક ખુરસી, પેલી કોઈ ચોક્કસ ખુરસી. એવી રીતે ઉલાઇકલ હા ઉલાઇલ ઔલાદુ. જો ઔલાદુ એટલે કે છોકરાઓ બહુવચન છે, તેથી આપણે અહીંયા એનો અસ્મા ઇશારા પણ બહુવચનમાં લીધો. બહુવચનના 2 જ અસ્મા ઇશારા છે, એક તો હા ઉલાઈ અને બીજું ઉલાઈકા. હા ઉલાઈ એ નજીકનો અસ્મા ઇશારા અને ઉલાઈકા એ દૂરનો. તો અહીંયા આપણે હા ઉલાઇલ ઔલાદુ એટલે કે આ બધા છોકરાઓ. એવી રીતે ઉલાઇકલ બનાતુ. અલ બનાતુ એટલે છોકરીઓ. ઉલાઈકા, ઉલાઈકા ફરીથી જો અહીંયા અલ બનાતુ છે બહુવચન છે, તેથી અસ્માઈ ઇશારા પણ બહુવચનમાંથી લેવો પડશે. બહુવચનના 2 જ અસ્મા ઇશારા છે, હા ઉલાઈ અને ઉલાઈકા. ઉલાઈકા એ બઈદ માટે વપરાય છે, એટલે આપણે પેલી છોકરીઓનો જો ઉલ્લેખ કરવો હોય તો ઉલાઈકલ બનાતુ કે પેલી ઘણી બધી છોકરીઓ.
જે ગુજરાતીમાં પહેલા ઈશારો બોલીએ છીએ પછી મુશારુન ઇલય કહીએ છીએ, એવી જ રીતે અરબીમાં પણ પહેલા ઇશારો લખાય છે અને પછી મુશારુન ઇલય. એ સિવાય બીજી અગત્યની બાબત યાદ રાખવી જરૂરી છે કે મુરક્કબે ઇશારીમાં પણ મુરક્કબે તોસીફીની જેમ મુશારુન ઇલય શું છે તો એ ઇસ્મે ઇશારાની ચારે ચાર બાબતોમાં મુતાબિકત રાખે છે, એટલે કે અનુરૂપ હોય છે. એટલે ઇસ્મે ઇશારા એ મુશારુન ઇલયને અનુરૂપ હોવો જોઈએ. જેમ કે એક ઉદાહરણ લઈએ, આ છોકરો, તો આ શું છે ઇસ્મે ઇશારા છે અને છોકરો શું છે મુશારુન ઇલય છે. મુશારુન ઇલય એ અલ વલદુ એટલે છોકરો અને આ એટલે હાઝા. જો અહીંયા અલ વલદુ એક છોકરો છે, વાહિદ છે, અને આપણે એને નજીકના અસ્મા ઇશારામાં લઈશું તો હાઝા વાપરીશું, તો બંનેને ભેગા થવાથી જે શબ્દ બનશે હાઝલ વલદુ. અહીંયા જે અલીફ ઝબર છે એ હાઝા સાથે મિક્સ થઈ જશે એટલે હાઝલ વલદુ આપણે જોડીને પડીશું તો એ હાઝલ વલદુ ગણાશે. હાઝલ વલદુનો મતલબ થાય આ છોકરો. એવી જ રીતે પેલી છોકરી, છોકરી મુશારુન ઇલય ગણાશે કેમ કે છોકરીની તરફ ઇશારો કરવામાં આવ્યો છે, અને પેલી એ ઇસ્મે ઇશારા છે કેમ કે આ શબ્દ દ્વારા ઇશારો થાય છે. આપને ખબર જ હશે કે 14 પૈકી પેલી એટલે મુઝક્કર માટે, મુઅન્નસ માટે, બાઈદ મુઅન્નસ વાહિદ માટે તિલકાનો ઉપયોગ થાય છે, અને છોકરીનો અર્થ અરબીમાં થાય અલબિન્તુ. તો તિલકા અને અલબિન્તુને આપણે ભેગી કરીને લખીએ તો તિલકલ બિન્તુ લખાય. તિલકલ બિન્તુનો મતલબ થાય પેલી છોકરી. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઇસ્મે ઇશારા અને મુશારુન ઇલય બંને વાહિદ છે, બંને મુઅન્નસ છે, બંને રફા હાલતમાં છે, અને બંને ઇફા છે. એટલે ચારે ચાર બાબતમાં તમે જોઈ શકો છો કે ઇસ્મે ઇશારા એ મુશારુન ઇલયની મુતાબિકત કરે છે. હવે બીજી એક અગત્યની નોંધ કરવા જેવી બાબતો યાદ રાખજો કે ગેર આકિલની જમા હોય. ગેર આકિલ એટલે એવા ઇસ્મ, માણસ અને જિન્નાત સિવાય તમામ વસ્તુ, તમામ અશિયા ગેર આકિલ ગણાય છે. તો જો ગેર આકિલની જમા એટલે કે ગેર આકિલનું બહુવચન હોય ત્યારે ઇસ્મે ઇશારા વાહિદ મુઅન્નસ એટલે હાઝીહી અથવા તો તિલકા વપરાય છે. હાઝીહી એટલે કરીબ માટે અને તિલકા એ બઈદ માટે વપરાય છે, પણ ક્યારે? ગેર આકિલની જમા માટે. એટલે ભલે છે જમા પણ એનો ઇસ્મે ઇશારા જમાને બદલે આપણે વાહિદ મુઅન્નસ લઈશું. એ ઉદાહરણમાં આવશે ત્યારે આપણને યાદ આવી જશે કે આ નોંધ પૈકીનો એક શબ્દ વપરાયો છે. હવે બઈદના જે અસ્મા ઇશારા છે ઝાલિકા અને તિલકા, એના છેડે જે કાફ આવ્યો છે એને કાફે ખિતાબ કહેવામાં આવે છે, અને કાફે ખિતાબ અમુક વખતે મુખાતિબ પ્રમાણે બદલાતો રહે છે. ખિતાબ એટલે જેની સાથે વાત કરવામાં આવી હોય, અને મુખાતિબ એટલે કે જે વાત કરી રહ્યો હોય. તો ઝાલિકા, ઝાલિકુમા, તમે જોઈ શકો છો કાફનું સ્વરૂપ બદલાય છે, વાહિદ માટે, મુસન્ના માટે, જમા માટે. તો ઝાલિકા, ઝાલિકુમા, ઝાલિકુમ, ઝાલિકી, ઝાલિકુન્ના, તિલકી, તિલકુમ, ઉલાઇકુમ, આ છે તો બધા કોણ? અસ્માઈ ઇશારા, પણ જ્યારે એની સાથે મુખાતિબને જોડવામાં આવે છે મુખાતિબ પ્રમાણે એના અલગ અલગ સ્વરૂપ પણ છે. એ સ્વરૂપો આપણે ઇન્શાલ્લાહ ચર્ચા કરીશું જ્યારે ઉપયોગમાં આવશે ત્યારે, કે ક્યારે ઝાલિકા લખાય, ક્યારે ઝાલિકુમા થઈ જાય, ક્યારે ઝાલિકુમ થઈ જાય, એવી રીતે ઝાલિકુન્ના ક્યારે થાય, ઉલાઇકુમ ક્યારે થાય. તો હાલ આપણે માત્ર યાદ રાખીશું કે આ કાફને કાફે ખિતાબ કહેવામાં આવે છે. તો આપણે આખા એપિસોડમાં સમજી ગયા એમ કે ઇસ્મે ઇશારા એ મુશારુન ઇલય ચારેય બાબતમાં કેવા હોય છે? તો અનુરૂપ હોય છે, મુતાબિકત રાખે છે. એટલે ઇસ્મે ઇશારા અને મુશારુન ઇલયનું જીન્સ સરખું હોવું જોઈએ, બંનેનું આદદ એક સરખું હોવું જોઈએ, બંનેની ઉસત એક સરખી હોવી જોઈએ, અને બંનેનો એરાબ પણ એક સરખો હોવો જોઈએ. તો અને તો જ સાચો મુરક્કબી ઇશારી બન્યો છે એમ ગણાશે. મિત્રો, અહીંયા અમુક ઉદાહરણ આપવામાં આવ્યા છે. કઈ કરીબ અને બઈદના ઉદાહરણ લઈને આપ અસ્મા ઇશારા અને મુશારુન ઇલય ભેગા કરજો અને મુરક્કબી ઇશારી બનાવજો. આ આદમી
આ બે શિક્ષકો, આ છોકરાઓ, આ પુસ્તકો, પેલો નેક છોકરો, આ અમાનવાળું શહેર, પેલો છોકરો, પેલી બે શિક્ષિકાઓ, પેલી સ્ત્રીઓ, પેલી ઘડિયાળો, આ શહેર, પેલા ઊંચા પહાડ, આ દુનિયાવી જીવન. જો છેલ્લા 4 ઉદાહરણ છે ને, એમાં આપણે મુરક્કબે તોસીફી પણ લીધું છે અને આ મુરક્કબે તોસીફી સાથે મુરક્કબે ઇશારીને પણ એટેચ કર્યો છે. એટલે પહેલાં આપણે નેક છોકરો એને મુરક્કબ બનાવીને એ મુરક્કબની સાથે આપણે એનો અસ્મા ઇશારા લગાડીશું. એવી રીતે અમાનવાળું શહેર એની સાથે એનો અસ્મા ઇશારા આપણે મૂકીશું. દુનિયાવી જીવન એની સાથે એનો અસ્મા ઇશારા, અને ઊંચા પહાડ એની સાથે એનો અસ્મા ઇશારા. તો ઇન્શાલ્લાહ પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ આ મુરક્કબે નાકીસ મુરક્કબે ઇશારી બનાવી શકશો. બીજા એક ઉદાહરણમાં આપણે એવું લાવ્યા છે કે ખાલી જગ્યામાં આપણે મુશારું નિલય આપી દીધું છે, પણ એના કરીબના નજીકના ઇસ્મે ઇશારા લખવાના છે. તો આપણે એ ચેક કરીશું મુશારુન ઇલય કેવા સ્વરૂપનો છે. ઇસ્મની 4 બાબતો જોઈને, જીન્સ, અદદ, વુસત અને એરાબ જોઈને, એરાબ તો આપણને ખબર છે બધા જ રફા હાલતમાં છે હાલ, તો આપણે હાલ માત્ર એનું જીન્સ, અદદ એ જ જોવાનું છે. વુસત પણ ખબર છે કે બધા મારીફા છે. તો જીન્સ અને અદદ જોઈને તમે જે અનુકૂળ સંબંધિત અસ્મા ઇશારા હોય એ મૂકવાનું થાય. અલ જીદારુ, અલ સૈયારતુ, અલ દરસાની, અલ અબવાબુ, અલ સુરુરુ, અલ કલ્બુ, અલ ગુરફતાની, અલ મુસ્લિમુના, અલ બનાતુ, અલ બલદુલ અમીનુ. પણ યાદ રાખજો મિત્રો, આ ખાલી જગ્યામાં આપણે કરીબના અસ્મા ઇશારા વાપરવાના છે. એવી જ રીતે બઈદના અસ્મા ઇશારા માટે પણ ઉદાહરણ આપવામાં આવે છે. સેમ તમારે મુશારુન ઇલયને ઓળખવાનું છે, એની જીન્સ અને એનું અદદ ઓળખીને જે બઈદના અસ્મા ઇશારા છે 7, એ પૈકી જે આમાં લાગુ પડતું હોય એ લખજો. ખાસ એ નોંધ યાદ રાખજો કે ગેર આકિલની જમા હોય તો એમાં વાહિદ મુઅન્નસ ઇશારા વપરાય. અલ તાલિબુ, અલ નુજુમુ, અલ મદરસતુ, અલ સૈયારતાની, અદ્દારુ, અલ બુયુતુ, અલ મુદર્રિસાતુ, અલ બિન્તુ, અલ મસ્જિદુ અને અલ તુલ્લાબુ. તો મિત્રો, ઇસ્મે ઇશારાનો અગત્યનો પોઈન્ટ મુરક્કબ ઇશારી અહીંયા આપણે પૂરું કરીએ છીએ. નેક્સ્ટ એપિસોડમાં બીજા મુરક્કબ સાથે મળીશું. ત્યાં સુધી અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.